नमस्कार दर्शक मित्रों, न्यूज एट सेवन में आपनु स्वागत है। शुरुआत करिए हेडलाइंस थी। शिमला थी आम आदमी ने परवड़े एवी सस्ती विमानी सेवा उड़ान नो आरंभ करावता प्रधानमंत्री नरेंद्र मोदी। नवी उड्डयन नीति हेठ 30 एरपोर्ट्स ने कॉमर्शियल कनेक्टिविटी थी जोड़वानो व्यक्त कर्यो निर्धार। शिमला मुलाकात दरमियान भाजपा परिवर्तन रैली ने पीएम मोदी कर्यु संबोधन। केंद्र सरकार गरीबों ने समर्पित होवानु जणाव्यु। भ्रष्टाचार विरुद्ध जंग जारी राखवा दोहरावी प्रतिबद्धता। जम्मू काश्मीर कुपवाड़ा में सेना ना कैंप पर आतंकवादी हुमलो। एलओसी पर कैंप में हुमला वर्तो जवाब आपता एक कैप्टन ने बे जवानों वहोरी शहीदी, बे आतंकवादी ठार। जीएसटी कायदो पसार करवा 9 मे एक दिवस माटे गुजरात विधानसभा की बैठक बोलावानो राज्य सरकारनो निर्णय। 1 जुलाई थी कायदाना अमल माटे बंधारणीय औपचारिकता पूरी करवा बैठक माटे आह्वान। राजकोट में वैश्विक मापदंड धरावतु ग्रीनफील्ड एरपोर्ट विकसावा जमीन फाळवानो राज्य मंत्रिमंडळनो निर्णय। एरपोर्ट ऑथोरिटी ऑफ इंडिया 1025.54 हेक्टर जमीन पर बिल्ड ऑपरेट मेंटेन धोरणे एरपोर्ट विकसावशे। विज्ञान अने टेक्नोलॉजी नो उपयोग सामान्य मानवी सुधी पहुंचाड़वा साइंस सिटी खाते 25 राज्यों साइंस अने टेक्नोलॉजी काउंसिल प्रतिनिधिओं की कवायत। 2 दिवसीय समीक्षा बैठक में विज्ञान टेक्नोलॉजी व्यापक प्रचार माटे व्यूहरचना घड़ी काढ़वा मनोमंथन। अने मशहूर अभिनेता विनोद खन्ना मुंबई में लांबी बीमारी बाद 70 वर्ष की वये निधन। प्रधानमंत्री सहित राजकीय नेताओं उपरांत भारतीय फिल्म जगत की हस्तियों की भावभीनी श्रद्धांजलि। फिल्म की जेम राजकीय कारकिर्दी ग्राफ पण टोचे। न्यूज एट सेवन में आगळ वधीए। प्रधानमंत्री नरेन्द्र मोदी हिमाचल प्रदेश में सस्ती उड़ान सेवा शुभारंभ कराव्यो। आ साथे ज उड़े देश का आम नागरिक योजना आज थी प्रारंभ थई गयो छे। आ योजना अंतर्गत सामान्य मानवी शिमला थी दिल्ली सुधी 2500 रूपया सुधीनी टिकीट में हवाई सफर करी शकशे, जेथी हवे तमाम नागरिकों हवाई जहाज में उड़वानु सपनु पूरु थशे। प्रधानमंत्री आ संदर्भे शुं कह्युं जोईए आ रिपोर्ट में। आजे प्रधानमंत्री नरेन्द्र मोदी उड़े देश का हर आम नागरिक योजना थकी सस्ती उड़ान सेवा शुभारंभ कराव्यो। आ योजना उद्देश्य क्षेत्रीय संपर्क ने आगळ वधारवानो छे। साथोसाथ कड़प्पा हैदराबाद अने नांदेड़ हैदराबाद सेक्टर वच्चे पण फ्लाइट शुरू कराई छे। आ पहला प्रधानमंत्री शिमला एरपोर्ट पर स्वागत करायु। आ कार्यक्रम दरमियान लोग ने संबोधित करता प्रधानमंत्री नरेन्द्र मोदी जणाव्यु कि अत्यार सुधी देश में उड्डयन नीति अभाव हतो, परंतु पहली वक्त सरकारे उड्डयन नीति की रूपरेखा तैयार करी छे। तेमणे कह्युं हतुं कि सरकार सामान्य नागरिक सुधी हवाई सफर की सुविधा पहुंचाड़वा मांगे छे। आ प्रसंगे प्रधानमंत्री जणाव्यु हतुं कि सरकारे 30 नवा एरपोर्ट निर्माणनो पण निर्णय लीधो छे, जेथी हवाई यात्रानो विस्तार थई शके। इस नई पॉलिसी के द्वारा एक साल के भीतर भीतर 30 से ज्यादा नए एयरपोर्ट कॉमर्शियल एक्टिविटी के लिए जोड़ दिए जाएंगे। प्रधानमंत्री जणाव्यु कि सरकार इच्छे छे कि हवाई चप्पल पहननार व्यक्ति पण हवे हवाई सफर करी शके। और इसका जो उड़ान नाम है वो उड़े आम नागरिक, उसमें से उड़ान शब्द बना है। और जैसा मैंने कहा, हवाई यात्रा में हवाई चप्पल वाला नजर आना चाहिए और सब उड़े सब जुड़े। प्रधानमंत्री कहूं कि जो युवाओं ने योग्य तक मळशे तो तेओ देश की तस्वीर अने तकदीर बदली शकशे। इस पार्श्वभूमि का जो युवा है, फर्स्ट जनरेशन रिस्क टेकिंग कैपेसिटी जिसकी सबसे ज्यादा है, ये बहुत बड़ा वर्ग है। अगर इन युवाओं को अवसर मिलेगा तो वो देश की तकदीर भी बदल देंगे, देश की तस्वीर भी बदल देंगे। हिमाचल प्रदेश की राजधानी शिमला में आज भारतीय जनता पार्टी की परिवर्तन रैली योजाई थी। आ वर्षे थनार विधानसभा चूंटणी ने ध्यान में लईने आ रेली खूब ज महत्वनी है।
આ રેલીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા અને રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી પ્રેમકુમાર ધૂમલ સહિત ભાજપાના તમામ વરિષ્ઠ નેતા હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રીને સાંભળવા માટે રેલીમાં જનમેદની ઉમટી પડી હતી. પરિવર્તન રેલીમાં તેમણે જણાવ્યું હતું કે તેમની સરકાર ગરીબોને સમર્પિત છે અને બેઈમાનો વિરુદ્ધ જંગ ચાલુ રહેશે. ये बेईमानी के खिलाफ लड़ाई का मेरा कठोर प्रहार था, उस बात को मैं आगे बढ़ा रहा हूं और आगे बढ़ाता रहूंगा. भाइयों बहनों, मैंने गरीबी देखी है, मैं गरीबी में जिया हूं, गरीबी में पला हूं. गरीब की तकलीफ क्या होती है ये देखने के लिए मुझे कहीं यात्रा नहीं करनी पड़ती है, मैं अनुभव करके आया हूं. जब हमारी सरकार बनी और मुझे नेता के रूप में चुना गया, मेरे पहले भाषण में मैंने कहा था, मेरी ये सरकार इस देश के गरीबों को समर्पित है. हरेली पहला प्रधानमंत्री नरेंद्र मोदी ए एक रोड शो पण कर्यो हतो. खराब हवामान होवा छता प्रधानमंत्री नी एक झलक मेळववा हजारों नी संख्या में लोग रस्ता पर उमटी पड़ा था. ब्यूरो रिपोर्ट, दूरदर्शन समाचार, अमदावाद. સામાન્ય જનતા માટે સસ્તી હવાઈ સફરની ઉડાન એટલે કે ઉડે દેશના આમ નાગરિક યોજના આજથી શરૂ થઈ ગઈ છે. ત્યારે શું ખાસિયત છે આ યોજનાની તે અંગે જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. નરેન્દ્ર મોદી સિમલાના ઝુંપડપટ્ટી એરપોર્ટ પરથી દેશભરની આમ જનતા માટે સસ્તી હવાઈ સેવા એટલે કે ઉડે દેશ કા આમ નાગરિકની શરૂઆત કરી છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ દેશભરમાં એવા એરપોર્ટ પર હવાઈ સેવા શરૂ કરવાનો છે જે એરપોર્ટનો ઉપયોગ નથી થતો અથવા ઘણો જ ઓછો થાય છે. આ સિવાય આ યોજના અંતર્ગત તમામ વિસ્તારોના એરપોર્ટને એકબીજા સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. શરૂઆતી તબક્કે આ યોજનામાં દેશભરના 33 એરપોર્ટ સામેલ કરાયા છે. આ યોજનાથી તમે હવાઈ માર્ગની મદદથી એક કલાકની મુસાફરી માત્ર રૂપિયા 2500માં પૂર્ણ કરી શકશો. આ યોજનાથી પ્લેનની 50% સીટ સસ્તા દરે મળી શકશે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા મુજબ દેશભરના 33 એરપોર્ટને પૂર્વવત કરવાનો ઉદ્દેશ આ યોજના સાથે જોડાયેલો છે. પ્રધાનમંત્રીએ શિમલામાં વર્ષ 2012થી બંધ પડેલી હવાઈ સેવાને આ યોજના સાથે લીલી ઝંડી આપી શરૂ કરાવી છે. સાથે જ વિડીયો કોન્ફરન્સથી નાંદેડ, હૈદરાબાદ તથા કડપ્પા હૈદરાબાદ વચ્ચેની હવાઈ સેવાનો પણ પ્રારંભ કરાયો છે. રૂપિયા 1920માં સિમલાથી દિલ્હીની મુસાફરી હિમાચલ પ્રદેશના મુસાફરોને એક નવા મુકામ સુધી લઈ જવામાં મદદ પૂરી પાડશે. ये उड़ान सेवा आने से शिमला जो है देश के अन्य भागों के साथ जुड़ जाएगा और इससे सबसे बड़ा फायदा जो है वो यहाँ की टूरिज्म इंडस्ट्री को होने वाला है. पहाड़ी सौंदर्य थी भरेला हिमाचल प्रदेश में दर वर्षे 1.5 करोड़ थी वधु प्रवासियों आवे छे, जेमा विदेशी प्रवासियों की संख्या सौथी वधु छे. तेवामा आ हवाई सेवा એ પ્રવાસીઓ માટે એક નવો ઉત્સાહ લઈને આવી છે. સિમલાનું આ એરપોર્ટ હિમાચલ પ્રદેશની સૌથી ઊંચાઈ પર હોવાના કારણે દિલ્હીથી સિમલા આવનારા પ્રવાસીઓની સંખ્યા 35, જ્યારે સિમલાથી દિલ્હી માત્ર 15 પ્રવાસીઓ જ પ્લેનમાં બેસી શકશે. એરલાઇન્સના એરવેઝ દ્વારા શરૂ કરાયેલા પ્લેનમાં કુલ 50% સીટ 1920 રૂપિયાના દરે અને બાકીની સીટ બજાર ભાવે મળતી થશે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં પંજગામ સેક્ટરના સેનાના કેમ્પ પર આજે સવારે થયેલા આતંકી હુમલામાં 3 જવાન શહીદ થયા છે, જેમાં એક કેપ્ટન, એક જેસીયુ અને એક જવાનનો સમાવેશ થાય છે. વળતી કાર્યવાહીમાં સેનાના જવાનોએ 2 આતંકવાદીઓને ઠાર માર્યા છે. એલઓસી પરના આર્મી કેમ્પમાં આતંકવાદીઓએ ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારબાદ સેના દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, જેના ભાગરૂપે સમગ્ર વિસ્તારને ઘેરી લેવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરના વિકાસ પેકેજ પર કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે નવી દિલ્હી ખાતે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરના વિકાસ પેકેજ માટે 80,000 કરોડ રૂપિયાના વિકાસ પેકેજની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે હાલ 19,100 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. બેઠકમાં જમ્મુ કાશ્મીરના મુખ્ય સચિવ તેમજ કેન્દ્ર અને રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. જમ્મુ કાશ્મીરની હાલત અને સુરક્ષા વ્યવસ્થા અંગે પણ ઉચ્ચ અધિકારીઓએ ચર્ચા વિચારણા કરી હતી. દિલ્હીમાં સ્માર્ટ સિટી પર એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી વેંકૈયા નાયડુએ સંબોધન કરતા જણાવ્યું હતું કે 100 સ્માર્ટ શહેરો અને આ શહેરોને સ્માર્ટ સિટી બનાવવા માટે પ્રેરિત કરવામાં આવશે. જનભાગીદારીથી સ્માર્ટ બનનારા શહેરો સ્માર્ટ સિટીની માંગણી કરી રહ્યા છે, ત્યારે વૈશ્વિક મંદી પછી ભારત રોકાણ માટેનું ઉત્તમ સ્થળ બન્યું છે.
તેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ આગામી વર્ષ 2022 સુધીમાં વધુમાં વધુ શહેરોને સ્માર્ટ બનાવવાનો લક્ષ્યાંક રાખી રહ્યા છે. સંસદીય રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું છે કે ગુજરાત ગુડ્ઝ એન્ડ સર્વિસ ટેક્સ અંગેનો કાયદો જીએસટી રાજ્યમાં 1 જુલાઈથી અમલમાં લાવવા માટે ગુજરાત વિધાનસભાનું આ અંગેનું વિધેયક પસાર કરવાનું હોઈ ગુજરાત વિધાનસભાની એક દિવસની બેઠક આગામી 9 મે 2017ના રોજ મળશે. ગુજરાત વિધાનસભાનું સત્ર જે તારીખ 31 માર્ચના રોજ અધ્યક્ષશ્રીએ અચોક્કસ મુદત માટે મુલતવી રાખ્યું છે તેની એક દિવસની બેઠક આગામી તારીખ 9 મેના રોજ બોલાવવા માટે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ નિર્ણય કર્યો છે, જે અન્વયે અધ્યક્ષશ્રી દ્વારા વિધાનસભાની એક દિવસની બેઠક બોલાવવામાં આવશે અને આ બેઠકની અંદર ગુજરાત ગુડ્ઝ એન્ડ સર્વિસ ટેક્સ અંગેનો કાયદો જીએસટી એ રાજ્યની અંદર 1/7/2017થી અમલમાં આવે તે માટે ગુજરાત વિધાનસભાની અંદર આ વિધેયક પસાર કરવામાં આવનાર છે. એટલે આગામી ગુજરાત વિધાનસભાની એક દિવસની બેઠક 9 મેના રોજ મળનાર છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજકોટ ખાતે ગ્રીનફિલ્ડ એરપોર્ટ વિકસાવવા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને 1025.54 હેક્ટર જમીન ફાળવવાનો નિર્ણય કરાયો છે. રાજ્ય મંત્રીમંડળના નિર્ણય અનુસાર સૌરાષ્ટ્રના સંતુલિત સર્વસમાવેશક અને આર્થિક વિકાસ તેમજ પ્રાદેશિક જોડાણ સક્ષમ બનાવવા મહત્વપૂર્ણ એવા રાજકોટમાં આ ગ્રીનફિલ્ડ એરપોર્ટ વિકસાવાશે. વૈશ્વિક માપદંડ ધરાવતી ગ્રીનફિલ્ડ એરપોર્ટ માટે રાજકોટ નજીકના હિરાસર તેમજ ચોટીલા તાલુકાના ડોસલી, ઘુમા, ગારીડા અને લોમા કોટડી એમ 3 ગામોની જમીન બિલ્ડ, ઓપરેટ અને મેન્ટેનના ધોરણે એરપોર્ટ વિકસિત કરવા અને કાર્યાન્વિત કરવા ફાળવાશે. ઉલ્લેખનીય છે કે રાજકોટના 250 એકરમાં ફેલાયેલા પ્રવર્તમાન એરપોર્ટના વિસ્તરણ અંગેની જરૂરિયાત અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ સાથે રાજકોટની કનેક્ટિવિટીને ધ્યાને લેતા રાજ્ય મંત્રીમંડળે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સમગ્ર દેશમાં સાયન્સ અને ટેકનોલોજીનો વ્યાપક પ્રચાર થાય અને છેવાડાના માનવી પણ તેનો ઉપયોગ કરતા થાય તેવા ઉદ્દેશથી કેન્દ્ર સરકાર દ્વારા દરેક રાજ્યમાં સાયન્સ અને ટેકનોલોજી કાઉન્સિલની સ્થાપના કરવામાં આવી છે. આજે અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે દેશના બધા જ રાજ્યોની કાઉન્સિલની 2 દિવસીય રિવ્યૂ મીટીંગ શરૂ થઈ છે. સમગ્ર દેશમાંથી 25 રાજ્યોના પ્રતિનિધિ બેઠકમાં ભાગ લઈ રહ્યા છે. ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી ભારત સરકારના વડા ડોક્ટર નીરજ શર્માએ દૂરદર્શન સાથેની વાતચીતમાં કહ્યું કે આ કાઉન્સિલ એક સ્વતંત્ર બોડી છે અને કેન્દ્ર તેમજ રાજ્ય વચ્ચે સારા સંબંધ બનાવવા કડીરૂપ છે. આવનારા દિવસોમાં કેન્દ્ર સરકારના સહયોગ દ્વારા વિજ્ઞાન અને ટેકનોલોજીને વધુ લોકો સુધી પહોંચાડી શકાશે. काउंसिल्स का मुख्य उद्देश्य होता है कि वहाँ के लोकल इश्यूज़ को, वहाँ के लोकल चैलेंजेस को आइडेंटिफाई करना और टेक्नोलॉजिकल सॉल्यूशन, साइंस एंड टेक्नोलॉजी सॉल्यूशंस प्रोवाइड करना. इसके अलावा जनता में एक जागरूकता लाना साइंस के प्रति, जीवन के प्रति साइंस क्या रोल प्ले कर सकता है, हेल्थ से रिलेटेड, हाइजीन से रिलेटेड, खाने पीने से रिलेटेड, यानी हर जगह हर चीज़ में जहाँ जहाँ भी साइंस एंड टेक्नोलॉजी का उपयोग है, प्रयोग है, वो हमारे इन साइंस एंड टेक्नोलॉजी काउंसिल्स के माध्यम से. तो इस बार हमने इन सब काउंसिल्स को गुजरात में बुलाया है, तो लगभग 25 से ज़्यादा स्टेट्स इसमें शामिल हुए हैं और हम सबको स्टेट्स को अब सुनेंगे और उनसे पता लगाएंगे कि इन स्टेट्स में किस किस तरह की समस्याओं को इन्होंने SNT साइंस एंड टेक्नोलॉजी के माध्यम से सॉल्व करने की कोशिश की है. નર્મદા જિલ્લામાં પ્રથમવાર યોજાયેલી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં શિક્ષકોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. શિક્ષકો મોટેભાગે તમામ પ્રકારની ચૂંટણીમાં કોઈને કોઈ કામગીરીમાં જોડાયેલા હોય છે, આથી તેમને મતદાન અને ચૂંટણી કામગીરીનો અનેરો અનુભવ હોય છે. નર્મદા જિલ્લામાં સૌ પ્રથમવાર યોજાયેલી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણીમાં વહેલી સવારથી જ શિક્ષકો મતદાન કરવા માટે લાંબી કતારમાં ઉભેલા જોવા મળ્યા હતા. સવારથી શાળાઓમાં શિક્ષકો કાર્યરત હોવાથી શિક્ષણ કાર્ય પૂરું થયા બાદ મતદાન માટે 12 વાગ્યાથી 5 વાગ્યાનો સમય રાખવામાં આવ્યો હતો. દરેક તાલુકા મથકની સ્કૂલમાં મતદાન કેન્દ્ર રાખવામાં આવ્યા હતા. 2700 જેટલા શિક્ષકો અને શિક્ષિકાઓએ જિલ્લા શિક્ષક સંઘની પ્રમુખ મહામંત્રી અને ખજાનચીના હોદ્દા માટેની ચૂંટણીમાં ભાગ લીધો હતો, તેમ ચૂંટણી અધિકારી રમણભાઈ સુતરિયાએ જણાવ્યું હતું. અત્યારે અમારા જિલ્લા પ્રાથમિક સંઘનું ઇલેક્શન થઈ રહ્યું છે, એમાં અમે એવા ઉમેદવારને જીતાડીશું કે જે અમારા બધા જ પ્રશ્નો સારી રીતે હલ કરશે અને હાલમાં કેવડિયા ખાતે ખૂબ જ સરસ, સુંદર રીતે શાંતિપૂર્ણ વાતાવરણમાં ઇલેક્શન થઈ રહ્યું છે. નર્મદા જિલ્લાના 2700 જેટલા શિક્ષક ભાઈઓ બહેનો આ ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છે.
અને બિલકુલ કોઈ રાજકીય પક્ષના હસ્તક્ષેપ વગર કોઈ પણ પ્રકારના નાતી જાતિના ભેદભાવ વગર નિષ્પક્ષપણે તમામ શિક્ષક મિત્રો યોગ્ય ઉમેદવારને ચૂંટવા માટેનો આ એક જિલ્લામાં પ્રથમવાર ચૂંટણી કાર્યક્રમ યોજાયો છે. એન્ટી કરપ્શન બ્યુરોના પીઆઈએ શેખને મળેલી ફરિયાદ મુજબ લીકરનું લાયસન્સ રિન્યુ કરાવવા માટે 5,000 રૂપિયાની રકમ સ્વીકારતા ભાવનગરના નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક અને તેમના વતી લાંચની રકમ સ્વીકારનાર વચેટિયા સહિત બે વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યા છે. ભાવનગરના ડોક્ટર કિશોરભાઈ સોમેશ્વરભાઈ ત્રિવેદીનું ઓક્ટોબર 2016માં લીકરનું લાયસન્સ પૂરું થઈ ગયું હતું. તેની લેખિત જાણ પણ કરવામાં આવી હતી. લાયસન્સ રિન્યુ માટેની કાગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી, પરંતુ નશાબંધી શાખાના અધિકારીઓએ કેટલાક સોદા નક્કી કરવાનું જણાવ્યું હતું. કિશોરભાઈએ આ બાબતે એસીબી ભાવનગરને જાણ કરતા એક છટકું ગોઠવીને અધિકારીઓને પકડી પડાયા હતા. મારે હેલ્થ પરમિટ હતી લીકરની 15-20 વર્ષથી, અને એની અંદર ઓક્ટોબરના 2016માં જે પૂરી થવામાં આવી હતી તે રિન્યુ કરવા માટે થઈને હું નશાબંધીની ઓફિસમાં મેં કોન્ટેક્ટ કર્યો. પછી જાણવા મળ્યું કે તો મારી પરમિટ આખી મોટી મોટી સિવિલમાં મોકલી, સિવિલમાંથી હું ઉભો કરીને બે વર્ષ માટે થયું. જે રિપોર્ટ આવે એટલે મને એને જાણ કરી કે તમારું સિવિલમાંથી આવી ગયું છે. એ મને જાણ કર્યું નહીં, એની પાસે રાખી મૂક્યું અને એને એજન્ટ થકી પૈસા લે છે, તો જ આપે છે. તો મારે આજે 6 મહિના થઈ ગયા. ઓક્ટોબરમાં મારી રિન્યુ પરમિટ પૂરી થઈ, આજે એપ્રિલમાં મને હવે કદાચ હજી મેમાં મળશે મને. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં કાયદાકીય સેવા સત્તામંડળ અને એડવોકેટ બાર એસોસિએશન દ્વારા બાળકો માટેના ખાસ કાયદાકીય માહિતી માટેના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી દમણ બાળ ભવન ખાતેના કાર્યક્રમમાં ન્યાયાધીશ એસએસ નાગુરે તથા બાર એસોસિએશનના ઉપપ્રમુખે ઉપસ્થિત રહી બાળકોને વિવિધ કાયદાકીય માહિતી આપી હતી, જેમાં બાળકોને લગતા શિક્ષણના અધિકાર અને લેબર વિરોધી કાયદા સહિતની માહિતી અપાઈ હતી. સાથે જ બાળ સુરક્ષા યોજના અંતર્ગત બાળકોને સાવધાન રહેવાની સમજ પણ આપવામાં આવી હતી. नासा की तरफ से जो दमन की जो हेड सजेशन है और हमारे जो एडवोकेट्स का बार एसोसिएशन है, उस तरफ से हर महीने हम प्रोग्राम लेते हैं कुछ ना कुछ कानूनी जानकारी देने के लिए. और ये महीना हमने रखा था बच्चों के जो स्कीम्स नासा ने बनाए हैं, बच्चों के राइट्स हैं, उनका एजुकेशन राइट है, उनको जुवेनाइल में अगर उनसे गुनाह होता है तो उनके क्या राइट्स हैं, उनको लेबर वर्क नहीं करना चाहिए जो 12 साल के. आज हमें सब कोर्ट्स के बारे में बताया था और कुछ नॉलेज दी थी कि अगर हमें कुछ क्राइम कर दिया या फिर एक्सीडेंट हो जाए तो हमें उससे डरना नहीं चाहिए और हमें पुलिस से कंप्लेन करनी चाहिए. और हमें हमारे सब पार्ट्स के बारे में बताया, गुड पार्ट्स एंड बैड पार्ट्स एंड फॉर आवर सेफ्टी. आज हमें बताया गया कि 6 to 18 ईयर्स के उधर होते उनको कोई अगर कोई गुनाह करते हैं तो उन्हें जो जो जेल होता है उधर नहीं लेके जाना चाहिए. बच्चे लोग के लिए अलग से जेल होता है, वहाँ लेके जाने में आता है. આજે અમદાવાદમાં શેર કેર જોય અને લાઇફ ટુ લાઇફ સંસ્થાના ઉપક્રમે થેલિસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં સવારના 8 વાગ્યાથી સાંજ સુધીમાં 130 જેટલી બોટલ રક્ત એકઠું કરવામાં આવ્યું હતું. સંસ્થાના ટ્રસ્ટીના જણાવ્યા પ્રમાણે આજે એકઠું થયેલું રક્ત અમદાવાદ રેડક્રોસ સોસાયટીએ દત્તક લીધેલા 850 જેટલા થેલિસેમિયાગ્રસ્ત બાળકોને ચડાવવામાં આવશે. લોકોએ 850 કરતાં વધારે બી થેલેસીમિયાના છોકરાઓ એ લોકો અડોપ્ટ કર્યા છે, તો એ લોકોના કામમાં આવ્યા રક્ત, એના માટે અમે લોકોએ આ કેમ્પ આયોજિત કર્યો છે. અને અમે એવું વિચારીએ કે દર સાલ અમે ઉનાળામાં જે બી અમારાથી મદદ થાય અમે કરીએ રેડક્રોસ સુરત રહીને. આવનારા ટાઈમમાં બી અમે આવા કેમ્પ કરીશું અને અમે વિચારીએ છીએ કે લોકો અમારો સાથ સહકાર આપે આ કેમ્પ કરવા માટે અને અમે વધારે વધારે રક્ત એકત્રિત કરી શકીએ એવી અમારી ભાવના છે.
भाजपाना सांसद अने बॉलीवुडना ख्यातनाम दिग्गज अभिनेता विनोद खन्नानुं निधन थयुं छे। तेमना निधनना समाचार मळता बॉलीवुड सहित समग्र देशभरमां दुःखनी लागणी प्रसरी गई छे। तेमना निधन पर पीएम नरेन्द्र मोदी अने राजकीय नेताओए पण शोक व्यक्त कर्यो छे। विनोद खन्ना भले आजे आपणी वच्चे नथी रह्या पण तेमनी याद सदा आपणा मनमां रहेशे। जोईए तेमना जीवननी यादगार पळोने। भाजपना सांसद अने हिंदी फिल्मोना ख्यातनाम दिग्गज अभिनेता विनोद खन्नानुं 70 वर्षनी वये निधन थयुं छे। તેઓ છેલ્લા કેટલાક સમયથી કેન્સરથી પીડિત હતા। વિનોદ ખન્નાએ 1968માં મનકા મિથ ફિલ્મ સાથે અભિનયની દુનિયામાં ડગલું માંડ્યું। તેમણે કુરબાની, રેશમા ઓર શેરા, હાથ કી સફાઈ, હેરાફેરી, મુકદ્દર કા સિકંદર, અમર અકબર એન્થોની અને દયાવાન જેવી ફિલ્મોમાં યાદગાર ભૂમિકા ભજવી હતી। વિનોદ ખન્નાએ હિન્દી ફિલ્મોમાં સફળતાના શિખર સર કર્યા, સાથોસાથ રાજનીતિમાં પણ તેઓ સક્રિય હતા। હાલમાં તેઓ પંજાબની ગુરદાસપુર બેઠક ઉપરથી ભાજપાના લોકસભાના સાંસદ હતા। હમારે સાહબ કો કુછ હો ગયા તો મેં તુમ લોગો કો જિંદા નહીં છોડુંગા। જ્યારે પણ દમદાર અભિનય અને પ્રભાવશાળી વ્યક્તિત્વની વાત થશે ત્યારે દર્શકો વિનોદ ખન્નાને અવશ્ય યાદ કરશે। 6 ઓક્ટોબર 1946 ના રોજ આજના પાકિસ્તાનના પેશાવરમાં જન્મેલા વિનોદ ખન્નાનું બાળપણ દિલ્હીમાં પસાર થયું। બાળપણથી જ તેમને એક્ટિંગ અને સિનેમા પ્રત્યે વિશેષ લગાવ હતો। અભિનય પ્રત્યેનો લગાવ તેમને માયાનગરી મુંબઈ તરફ ખેંચી લાવ્યો। તેમની પહેલી ફિલ્મ મનકા મિથ 1968માં આવી। આ દરમિયાન તેઓ સહાયક અભિનેતા અને ખલનાયકની ભૂમિકા પણ કરતા હતા। આ રૂપે પણ તેમણે એવી છાપ છોડી કે મોટા ફિલ્મ ડાયરેક્ટરોનું પણ તેમના પ્રત્યે ધ્યાન ખેંચાયું। ઓગણીસો 1978માં આવેલી મેરા ગાંવ મેરા દેશ ફિલ્મ તેમની કરિયરનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ। તેની સાથે જ એક બીજી યાદગાર ફિલ્મ આવી મેરે અપને। ગુલઝારની આ ફિલ્મે એવું ગજબ કર્યું કે વિનોદ ખન્ના વિલનમાંથી હીરો બની ગયા અને હીરો પણ એવા કે સુપરસ્ટાર અમિતાભ બચ્ચનને પણ ટક્કર આપવા લાગ્યા। અમિતાભ બચ્ચન અને વિનોદ ખન્નાની જોડી અતિ લોકપ્રિય બની। આ જોડીએ એકબીજાની સાથે અનેક ફિલ્મો કરી। કિશન આહિસ્તા યાર આહિસ્તા ગ્રેસ ખરાબ હો જાયેગી। જ્યારે વિનોદ ખન્ના તેમની સફળતાના શિખર પર હતા ત્યારે અચાનક જ તેમણે ફિલ્મોમાંથી સંન્યાસ લઈ લીધો અને ઓશો સાથે તેઓ અમેરિકા જતા રહ્યા। ઓગણીસો 1985માં જ્યારે તેઓ પાછા ફર્યા ત્યારે તેમની એક વધુ યાદગાર ફિલ્મ આવી દયાવાન, જે બાદ તેમની ફિલ્મો આવતી રહી। પરંતુ 1998માં તેઓ ભાજપા તરફથી ગુરદાસપુરના સાંસદ તરીકે ચૂંટાયા, જે બાદ સતત 4 વખત તેઓ ત્યાંના સાંસદ રહ્યા। આજે વિનોદ ખન્ના આપણી વચ્ચે નથી, પરંતુ કરોડો પ્રશંસકોના દિલમાં તેઓ હંમેશા યાદ રહેશે। તેમનું નિધન થતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરી શોકની લાગણી વ્યક્ત કરી છે। પીએમએ ટ્વીટમાં લખ્યું છે કે વિનોદ ખન્ના એક લોકપ્રિય અભિનેતા, સમર્પિત નેતા અને લાગણીશીલ વ્યક્તિત્વના રૂપે હંમેશા યાદ રહેશે। દૂરદર્શન સમાચાર, અમદાવાદ। અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારનો અમારો ખાસ રિપોર્ટ સોશિયલ મીડિયા। આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉડાન સ્કીમનું લોકાર્પણ કર્યું, જેના વિશે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ટ્વીટ કરી માહિતી આપતા ગુજરાતના મહત્વના એ રૂટ જણાવ્યા હતા કે જે આ યોજનામાં સમાવવામાં આવ્યા છે। તો માય ગવર્મેન્ટ ઇન્ડિયાના ટ્વીટર પેજ ઉપર ઉડાન વિશે એક વિડીયો મુકાયો છે, જેમાં આ યોજના સામાન્ય નાગરિકો માટેની છે તેના વિશેની માહિતી આપવામાં। મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ટ્વીટ કરી વનબંધુ સાફલ્ય ગાથા અંતર્ગત સુરેશભાઈને 20,000 રૂપિયાની સરકારી સહાય આપવામાં આવી છે તેના વિશે માહિતી આપી છે। નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત પાદરા તાલુકા માટે 7.36 કરોડની ફાળવણી કરી છે, જેના વિશે ટ્વીટ કરી તેમણે માહિતી આપી હતી।
महिला बाल विकास मंत्रालय नेशनल पॉलिसी फॉर वुमन 2016 पड़ाव में आई है त्यारे लोको पासेथी तेमना मंतव्यो सूचनो अने मार्गदर्शन मंगाव्या छे जे 5 मे 2017 सुधी में मंत्रालय ने मोकलवाना रहेशे जेना विषय मंत्रालय ट्वीट करी माहिती आपी हती। आज भारतीय सिनेमा की जाणीती अभिनेत्री स्वर्गस्थ जोहरा सहगल नो जन्मदिवस छे। तेमणे धरती के लाल फिल्म थी फिल्मी कारकिर्दी की शुरुआत करी हती। त्यारबाद तेमणे अफसर द गुरु पार्टीशन दिल से हम दिल दे चुके सनम दिल लगी साया वीरजारा कभी खुशी कभी गम जिन फिल्मों में काम करी थी। जब मेरी शादी हुई एक दिन मैं छत पर बैठी कंघी कर रही थी, तुम्हारे दादाजी सामने पतंग उड़ा रहे थे, झट से उनका पंख फिसला और वो छत से गिर गए। मैं भागी, देखा तो वो छज्जा पकड़कर लटके हुए। भारतीय सिनेमाना निर्माता निर्देशक अभिनेता एवा फिरोज खान की आज पुण्यतिथि है, त्यारे लोको आजे तेमने श्रद्धांजलि अर्पी रहा है। तेमने ऊंचे लोक खोटे सिक्के धर्मात्मा कुर्बानी जांबाज दयावान यलगार आदमी और इंसान वेलकम जेवी फिल्मों में काम कर्यु हतु। तेरे चेहरे में वो जादू है बिन डोर खींचा जाता हूँ, जाना होता है और कहीं तेरी ओर चला आता हूँ। तो तुमको वो पसंद वही बात है। सोशल मीडिया डेस्क थी हेतल चौहान नो रिपोर्ट, दूरदर्शन समाचार अहमदाबाद। तो आ साथ आजनू न्यूज एट 7 बुलेटिन अहीं समाप्त करीए छीए। नमस्कार।